થોડી વચ્ચે ના બોલતા. We are live now. ઉમાજી શરૂ કરીએ. Yes. તો સર્વને નમો બુદ્ધાય, જય ભીમ. આપણે સૌ જાણીએ છીએ કે આજે અનાગારિક ધર્મપાલ જીના 159માં જન્મદિવસ વિશ્વભરમાં મનાવી રહ્યા છે. એમના પ્રદાન અને એમના કરેલા કાર્યોનું પુણ્યાનુમોદન થઈ રહ્યું છે. તો આવી જ રીતે એક આ સુંદર કાર્યક્રમનું આયોજન ગુજરાતી બૌદ્ધ સાહિત્ય અને વજ્રસત્વ મિત્ર કુલ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. આ સુંદર આયોજનનું સૌથી જમા પાસું એ છે કે અનાગારિક ધર્મપાલ જે ભૂમિમાં જન્મ્યા હતા એ જ ભૂમિના એક વરિષ્ઠ ધર્મચારી જીનસેન આપણને વક્તા તરીકે ઉપલબ્ધ થયા છે. તો આજના કાર્યક્રમની સૌથી પહેલા શરૂઆત આપણે ત્રિશણ પંચશીલ અને વિધાયક પંચશીલથી કરીશું. ત્યારબાદ ધર્મમિત્ર જીવક જે ખૂબ સુંદર રચનાઓ કવિતાઓ લખે છે એમની કવિતા એમના મુખે સાંભળીશું. ત્યારબાદ ધર્મચારી જીનસેન એમનો પરિચય ધર્મચારી આનંદ શાક્ય આવશે. ત્યારબાદ આજના પ્રસંગને લઈને ધર્મચારી જીનસેન એમનું પ્રાસંગિક ઉદ્બોધન કરશે. ત્યારબાદ ધર્મપાલન ગાથા કરવામાં આવશે અને આ કાર્યક્રમને સમાપન જાહેર કરવામાં આવશે. તો આપ જ્યાં પણ છો ત્યાં હું આપને વિનંતી કરું કે આપ હાથ જોડી આંખો બંધ કરી મારી સાથે ત્રિશણ પંચશીલ અને વિધાયક પંચશીલનું સંગાયન કરશો. નમો તસ ભગવતો અર્હતો સમ્મા સંબુદ્ધસ્સ. નમો તસ ભગવતો અર્હતો સમ્મા સંબુદ્ધસ્સ. નમો તસ ભગવતો અર્હતો સમ્મા સંબુદ્ધસ્સ. બુદ્ધં શરણં ગચ્છામિ ધમ્મં શરણં ગચ્છામિ સંઘં શરણં ગચ્છામિ. દ્વિતીયમ્પિ બુદ્ધં શરણં ગચ્છામિ. દ્વિતીયમ્પિ ધમ્મં શરણં ગચ્છામિ. દ્વિતીયમ્પિ સંઘં શરણં ગચ્છામિ. તૃતીયમ્પિ બુદ્ધં શરણં ગચ્છામિ. તૃતીયમ્પિ ધમ્મં શરણં ગચ્છામિ. તૃતીયમ્પિ સંઘં શરણં ગચ્છામિ. પાણાતિપાતા વેરમણિ સિક્ખાપદં સમાદિયામિ. અદિન્નદાના વેરમણિ સિક્ખાપદં સમાદિયામિ. કામેષુ મિચ્છાચારા વેરમણિ સિક્ખાપદં સમાદિયામિ. મુસાવાદા વેરમણિ સિક્ખાપદં સમાદિયામિ. શૂરામેરય મજ્જ પમાદઠાના વેરમણિ સિક્ખાપદં સમાદિયામિ. સાધુ સાધુ સાધુ. સકારાત્મક પંચશીલ. મૈત્રીપૂર્ણ કર્મ કરીને હું મારા શરીરને શુદ્ધ કરું છું. મુક્ત હસ્તથી દાન કરીને હું મારા શરીરને શુદ્ધ કરું છું. શાંતિ, સાદગી તથા સંતોષનું પાલન કરીને હું મારા શરીરને શુદ્ધ કરું છું. સત્યતાપૂર્ણ સંવાદથી હું મારી વાણીને શુદ્ધ કરું છું. સ્મૃતિ,
સુસ્પષ્ટ અને પ્રદીપ્ત રાખીને હું મારા મનને શુદ્ધ કરું. ખૂબ ખૂબ ધન્યવાદ સૌનો. હવે આપણે આપણા ધર્મમિત્ર જે ખૂબ સરસ સુંદર રચનાઓ લખે છે, ખૂબ સુંદર રચનાઓ, કવિતાઓ લખે છે, એમની એક કવિતા આપણે સાંભળીશું. ધર્મમિત્ર જીવક. ભીમ નમો બુધાય. શ્રીલંકાથી આદરણીય ધર્મચારી જીનસેના તેમજ આદરણીય ધર્મચારી આનંદ શાક્ય અને ગ્રુપમાં જોડાયેલા તમામ ધર્મબંધુઓને અનાગારિક ધમ્મપાલ જન્મ જયંતિ નિમિત્તે શુભકામનાઓ પાઠવું છું અને મારી કવિતા રજૂ કરું છું, જેનું શીર્ષક છે બુદ્ધનું કપિલવસ્તુમાં આગમન. બુદ્ધનું ગૃહાગમન જાણી શ્રદ્ધાગત થાતું મન, હૃદયથી સરી પડ્યા શબ્દો લાગી કેવી લગન. બુદ્ધનું ગૃહાગમન જાણી શ્રદ્ધાગત થાતું મન, હૃદયથી સરી પડ્યા શબ્દો લાગી કેવી લગન. તેથી ધરા પર ફૂલ વરસ્યા છે, પૂર બહારે તરુ ખીલ્યા છે. તેથી ધરા પર ફૂલ વરસ્યા છે, પૂર બહારે તરુ ખીલ્યા છે. રોતા અહીંયા નગરજનો નીકળી કરુણ હૃદય રડ્યા છે. રોતા અહીંયા નગરજનો નીકળી કરુણ હૃદય રડ્યા છે. તેથી યશોદરા રડ્યા છે, જેથી સુગત મળ્યા છે. તેથી યશોદરા રડ્યા છે, જેથી સુગત મળ્યા છે. અશ્રુ નયનમાં ભર્યા છે, સ્મરણ યાદના તર્યા છે. અશ્રુ નયનમાં ભર્યા છે, સ્મરણ યાદના તર્યા છે. માતા ગૌતમીની મમતામયી આંખ આજે ઠરી હશે. માતા ગૌતમીની મમતામયી આંખ આજે ઠરી હશે. મુસ્કાનથી બાળ રાહુલ મળવા પિતાને પાપા દોડ્યો હશે. મુસ્કાનથી બાળ રાહુલ મળવા પિતાને પાપા દોડ્યો હશે. શુદ્ધોદનની આંખ એ વાતે રડી હશે, પુત્ર ફરી આવ્યો તે કદી ના જશે. શુદ્ધોદનની આંખ એ વાતે રડી હશે, પુત્ર ફરી આવ્યો તે કદી ના જશે. સારીપુત ને બીજા સમણ બંધુઓ મુદિત થઈ મલક્યા છે. સારીપુત ને બીજા સમણ બંધુઓ મુદિત થઈ મલક્યા હશે. ભર્યું ભર્યું હશે કપિલ વસ્તુનગર, રંગ કરુણાના છલક્યા છે. ભર્યું ભર્યું હશે કપિલ વસ્તુનગર, રંગ કરુણાના છલક્યા છે. આ દ્રશ્ય જોતા મધુર રમણીય કવિએ ગીત રેલ્યા છે. આ દ્રશ્ય જોતા મધુર રમણીય કવિએ ગીત રેલ્યા હશે. આ દ્રશ્ય અનિત્ય છે, જે ગયું તે ફરી ના આવશે. આ દ્રશ્ય અનિત્ય છે, જે ગયું તે ફરી ના આવશે. ને હૃદયથી શબ્દ સર્યા છે, બુદ્ધં શરણં ગચ્છામિ, ધમ્મં શરણં ગચ્છામિ, સંઘં શરણં ગચ્છામિ. સાધુ સાધુ સાધુ. નમો બુદ્ધાય. જય ભીમ. Sugatji, unmute. હા, ધન્યવાદ ધર્મમિત્ર જીવક. ખૂબ જ સુંદર રચના આપણી સમક્ષ એમણે રજૂ કરી. બુદ્ધ જ્યારે પોતાના ગૃહ વતનમાં આવ્યા હશે ત્યારે કેવા કેવા પ્રકારની લાગણીઓ થઈ હશે, કોણે શું અનુભવ્યું હશે. એક પિતા તરીકે રાજા સુધોધને શું અનુભવ્યું હશે, એક પત્ની તરીકે યશોધરાએ શું અનુભવ્યું હશે, એક પુત્ર તરીકે રાહુલ શું અપેક્ષા કરતો હશે. એની ખૂબ સુંદર રચના ધર્મમિત્ર જીવકે આપણી સમક્ષ રજૂ કરી. હવે હું ધર્મચારી આનંદ શાક્યને વિનંતી કરું કે તેઓ આજના આપણા મુખ્ય વક્તા ધર્મચારી જીનસેનનો પરિચય આપશે. આદરણીય ધર્મચારી આનંદ શાક્ય. દરેકને મારા વૈદિક મારો અવાજ દરેકને સંભળાય છે. ખાસ કરીને હા, સંભળાય છે. તો ફરી પાછા દરેકને આજના અનાગારિક ધર્મપાલ આજના કાર્યક્રમના સેવકતા કાર્યક્રમના આયોજક
તમારે દરેકને આપવાનું છે. કારણ કે આપણે બધા છે ને લાભ લેવાનો છે. તો આ બધા જેવી રીતે આપણા કાર્યક્રમ જણાવવામાં આવ્યું છે કે આદરણીય સંસ્થાના છે અને તેમનો ભારતમાં ભારતની આર્થિક વૃદ્ધિ સત્તાવીસ પણ ધ્યાન આપે છે. એટલી આટલા વર્ષો ઘણા વર્ષો ઇંગ્લેન્ડમાં અભ્યાસ કરેલો તેઓની ભારતના અંદર અને જે ભારતના લોકો અને વિદેશમાંથી સાથે રહી પરંપરાગત રીતે બહુ શરૂઆત ભારતમાં
દરેક આયોજન પરંપરાગત પરંપરાગત બૌદ્ધ રીતે મારી હજારો વર્ષો બૌદ્ધ પરંપરા, પરંતુ જ્યારે મેં બાબા સાહેબ પરંપરાગત રીતે ન હોવા સેવા ભાવી એમની કલ્યાણ મિત્રતા તમે કોઈ પણ એવા સંબંધ રાખવા માટે આ આધ્યાત્મિકતા એનો બહુ ગર્વનો ગંભીર છે કે ગુજરાત મહાયાન ખાસ કરીને ત્યાંની મુંબઈ શ્રીલંકા અને વર્લ્ડ વાઇડ જે બૌદ્ધ ધર્મની ખૂબ ખૂબ ધન્યવાદ આદરણીય ધર્મચારી અનુશાખીજી. હવે આજના જે મુખ્ય વક્તા છે એવા ધર્મચારી જીનસેનને વિનંતી કરીએ કે આજના દિવસે તેઓ પ્રસંગોચિત વાત કરે. સો ઓન behalf of all the friends we request ધર્મચારી જીનસેના to give the talk of today. Thank you very much. And Namo Buddhaya, Jai Bhim. તો આપ સૌનો ખૂબ ખૂબ આભાર. નમો બુદ્ધાય, જય ભીમ. And thank you very much for inviting for this evening to give a talk on Anagarika Dharmapala on his 159th birth anniversary. તો આજની આ સંધ્યાએ
વિશેષ કરીને અનાગારિક ધર્મપાલને જન્મ જયંતિ નિમિત્તે 159મી જન્મ જયંતિ નિમિત્તે મને આજના આ કાર્યક્રમમાં સામેલ કરવા માટે અને આજના ઉદ્બોધન કરવા માટે જે તક આપી એ માટે હું આયોજકનો આભારી છું. And before everything, I like to appreciate the poem by Dharmamitra Jivak and the beautiful introduction, as always, being appreciated, given by Dharmachari Anand Shakya. તો મારી વાત શરૂ કરું પહેલા આજે ધર્મમિત્ર જીવકે જે ખૂબ જ સુંદર રચના રજૂ કરી એ માટે અને મારો હંમેશાની જેમ એક સારો પરિચય આપવા માટે હું ધર્માચાર્ય આનંદ શાક્યનો પણ આભાર વ્યક્ત કરું છું. I must say that I don't really understand 100%, but I get the sense what it means. તો ધર્મમિત્ર જીવકે જે રચના રજૂ કરી એ સંપૂર્ણ રીતે તો હું સમજી નહીં શક્યો હોઉં ભાષાના કારણે, પણ એમાં જે અર્ક છે એની જે વાત છે એ મારા સુધી પહોંચી હોય એવું મને લાગે છે. But the communication with the feeling very strong. એટલે કે આપણે એવું સમજી શકીએ જે લાગણીઓની જે સંવાદની જે ભાષા છે એ ખૂબ જ મજબૂત હોય છે. And I'm very happy this evening to be with my Gujarati friends. તો આજની આ પૂર્વ સંધ્યાએ હું મારા ગુજરાતી મિત્રો સાથે જોડાઈને ખૂબ જ આનંદની લાગણી અનુભવું છું. Though I'm very happy to be physical there, but at the moment it's very difficult. But at least I got the chance to be online with you. તો આમ તો ભૌગોલિક રીતે હું દૂર છું, પણ છતાં ઓનલાઈન આપની સાથે જોડાઈને મને ખૂબ જ સારું લાગે છે. So today we are meeting in the name of a great Bodhisattva, Anagarika Dharmapala. Well, he is a 19th century, 20th century great Buddhist hero. તો 19મી અથવા 20મી સદીના ભાગમાં જે ખૂબ જ મહત્વપૂર્ણ બોધિસત્વ થઈ ગયા એવા અનાગારિક ધર્મપાલની 159મી જન્મ જયંતિ નિમિત્તે આપણે સૌ એકત્રિત થયા છીએ. So I'm going to look at the life of Anagarika Dharmapala and the mission of Anagarika Dharmapala. તો જ્યારે હું અનાગારિક ધર્મપાલના જીવન પર દ્રષ્ટિપાત કરું છું અને એમના કરેલા કાર્યો પર દ્રષ્ટિપાત કરું છું ત્યારે just to give an idea who he was and what he did. તો ત્યારે મને એક વિચાર આવે છે કે તેઓ શું હતા અને તેમણે શું કાર્ય કર્યું છે. Anagarika Dharmapala is not limited to Sri Lanka or India, but he's a world figure. તો અનાગારિક ધર્મપાલ ને કેવળ શ્રીલંકા અથવા ભારત પૂરતા સીમિત નથી, પણ એ વૈશ્વિક વ્યક્તિ છે. I will give his mission through his life story, sort of main events of his life. તો એમના જીવનની જે મહત્વપૂર્ણ જે ઘટનાઓ છે એ તરફ હું નજર કરું છું. He was born in 1864 to a wealthy merchant family in south of Sri Lanka who moved to Colombo. તો અનાગારિક ધર્મપાલનો જન્મ 1864માં દક્ષિણ શ્રીલંકામાં આવેલા કોલંબોમાં થયો હતો અને ખૂબ જ ધનાઢ્ય વેપારીને ત્યાં એમનો જન્મ થયો હતો. And when he was born, he was given the name Don David Heva Vitarana. તો જ્યારે તેમનો જન્મ થયો ત્યારે જે નામાભિમાન થયું હતું એ પ્રમાણે ડાન ડેવિડ હેવા વિતરણે એવું નામ હતું. His father was Don Carolis Heva Vitarana. અને એમના પિતાનું નામ ડોન કેરોલિસ હેવા વિતરણે એવું હતું. And mother's name is Mallika Heva Vitarana. અને એમની માતાનું નામ મલ્લિકા હેવા વિતરણે એવું હતું. And of course, they were brought up in Colombo. તો તેમનું જે બચપન છે, જ્યાં ઉછેર છે, કોલંબોમાં થયો છે. And he was educated in Colombo in best schools available. તો એમનો અભ્યાસ છે એ વિશેષ કરીને કોલંબોમાં થયો છે. Mainly in the Christian missionary schools. વિશેષ કરીને જે ખ્રિસ્તી મિશનરી સ્કૂલો શાળાઓ હોય છે એમાં એમનો અભ્યાસ થયો છે.
He went to nearly four different schools. એમણે અલગ અલગ 4 નિશાળ સ્કૂલોમાં અભ્યાસ કર્યો છે. He was well educated in Sinhalese language, English, and Pali. એમને 4 ભાષાઓની જાણકારી હતી, જેમાં ઇંગ્લિશ, સિંહાલી વગેરેનો સમાવેશ છે. And he was a bright student at that time. તો એ સમયમાં તે ખૂબ જ તેજસ્વી વિદ્યાર્થી હતા. In 1883, he left the school and joined the Ministry of Education in Colombo. તો 1833 માં એમણે જે શ્રીલંકાની જે મિનિસ્ટ્રી હતી, ખાસ કરીને શિક્ષણ મિનિસ્ટ્રી, એમાં તેઓ જોડાયા. He was employed at the Ministry of Education. અને શિક્ષણ મંત્રાલયમાં તેમણે નોકરી શરૂ કરી. By that time, Colonel Olcott and Madame Blavatsky and the prominent Buddhist monks Migatpitya Gunananda and Sumangala was very active in Sri Lanka. તો એ સમયમાં કર્નલ આલ્કોટ, મેડમ બાલવાસ્કી અને અન્ય 2 વરિષ્ઠ બૌદ્ધ ભિક્ષુઓ એ સમયે ખૂબ જ ત્યાં સક્રિય હતા. They were trying to revive the Buddhism in Sri Lanka. તેઓ શ્રીલંકામાં બૌદ્ધ ધર્મના પુનરુત્થાન માટે કામ કરી રહ્યા હતા. And in 1883, he left to India for a short visit and came back again to Sri Lanka. તો 1883 માં તેઓ શ્રીલંકાથી ભારતની એક ટૂંકી યાત્રામાં આવ્યા અને ત્યાંથી ફરીથી પાછા શ્રીલંકા પરત આવી ગયા. He went to India with Madame Blavatsky against the will of his parents, grandparents, and even the Colonel Olcott and the bhikkhus. તો મેડમ બેલ્વિસ્કી સાથે તેઓ તેમના માતા પિતાની અનિચ્છાએ ભારત આવ્યા હતા. On return, he left the home and became a homeless. તો ભારતથી તેઓ શ્રીલંકા પરત થયા ત્યારે એમણે પોતે ગૃહત્યાગ કર્યો અને અનાગારિક બની. He became Anagarika, yes. And he lived in Colombo Theosophical Hall and worked as the acting secretary in the Theosophical Society. ત્યાં શ્રીલંકામાં થિયોસોફિકલ સોસાયટીમાં તેઓ સેક્રેટરી પદે કાર્યરત રહ્યા. And he set up the Buddhist Education Fund in Sri Lanka and associated with Colonel Olcott to work together. તો એમણે શ્રીલંકામાં બુદ્ધિસ્ટ શૈક્ષણિક ફંડની રચના કરી અને કર્નલ આલ્કોટ સાથે પણ તેઓ પ્રવૃત્ત રહ્યા. And at that time, there was a famous figure called C.W. Ladybird. એ સમયે ખૂબ સારા એવા જાણીતા વ્યક્તિ હતા, C.W. લેડીબર્ગ. Colonel Olcott and C.W. Ladybird was Europeans, and they were traveling around the world, studying various philosophies in the world. તો જે બંને વક્તાઓ, બંને જે વ્યક્તિત્વ હતા એ યુરોપિયન હતા અને તેઓ સમગ્ર દુનિયામાં ખાસ કરીને બૌદ્ધ સાહિત્યના અભ્યાસ માટે પરિભ્રમણ કરી રહ્યા હતા. And of course, being Anagarika, he used to live a very simple lifestyle, very, very simple. તો એક અનાગારિક હોવાને નાતે તેઓ ખૂબ જ સાદગીપૂર્ણ જીવન વ્યતીત કરતા હતા. And he started to travel around the country to understand the situation in the country and to spread the Dhamma to the people. તો એમણે દેશમાં અલગ અલગ જગ્યાઓની પરિભ્રમણ શરૂ કર્યું, ખાસ કરીને ત્યાંની જે પરિસ્થિતિ, ખાસ કરીને ધર્મને લઈને શું છે એ જાણવાનું અને એના પ્રચાર પ્રસાર માટે શું કામ કરી શકાય એમના માટે એમણે પરિભ્રમણ શરૂ કર્યું. He was given very good education in Buddhism and Pali by Venerable Gunananda and Venerable Sumangala.
તો જે આપણા પૂજ્ય ભંતે ગુણાનંદ અને સુમંગલ તેમણે અનાગારિક ધર્મપાલને પાલી ભાષાનો ખૂબ જ સારો એવો અભ્યાસ કરાવ્યો હતો. So this is happening around 1886, traveling around the country also to collect the fund for the Buddhist education fund. તો આ જે બાબતો છે 1866ના અરસાની આસપાસની છે, જે દરમિયાન એમણે બૌદ્ધ શિક્ષણ ફંડ મેળવવા માટે અને અન્ય પ્રવૃત્તિ માટે કામ કર્યું. During this time, of course, he was employed at Ministry of Education, took 3 months leave. તો જ્યારે આ પ્રવૃત્તિ દરમિયાન તેઓ શિક્ષણ મંત્રાલયમાં કાર્ય કરતા હતા ત્યારે એમણે લગભગ એમાં 3 મહિનાની સુધીની રજાઓ પણ લીધી હતી. During these travels, he was received the information that he was well placed in his exam and offered a greater job in the Ministry of Education, and straight away he rejected. તો એ પ્રવાસ દરમિયાન એમણે એવા સમાચાર અથવા માહિતી પણ જાણી કે એમણે જે કોઈ પરીક્ષા આપી હતી એમાં એ સારી રીતે ઉત્તીર્ણ થયા છે અને એમને વધુ સારી નોકરીની તક છે, પણ એ નોકરીની તક એમણે જતી કરી. And he wanted to dedicate his life to the mission of the Buddhists. તો તેઓ પોતાનું જે જીવન છે એ બૌદ્ધ ધર્મના પ્રચાર પ્રસાર મિશનને સમર્પિત કરવા માંગતા હતા. The Buddhism was declined and in a very bad state in Sri Lanka. તો આ એ સમયની વાત છે જ્યારે શ્રીલંકામાં બૌદ્ધ ધર્મ અસ્ત થયો હતો. And mainly the Christian missionaries trying to convert as much as they can into the Christianity. તો આ સમયગાળા દરમિયાન ખાસ કરીને ખ્રિસ્તી મિશનરી જે છે ત્યાંના લોકોને ખ્રિસ્તી ધર્મ અંગીકાર કરવા માટે સમજાવી રહ્યા હતા. Of course, Anagarika Dharmapala being a very much a rebellion, he started to act very what's called very speedily. તો અનાગારિક ધર્મપાલ છે એ ખૂબ જ ક્રાંતિકારી વિચારો વાળા હતા અને એમણે ત્વરિત આ બાબતે વિચારીને નિર્ણય લઈ લીધો. He's a very strong personality. તે ખૂબ જ લીડર અને મજબૂત વ્યક્તિત્વ હતું. He was fearless. તેઓ નિર્ભય અને નીડર હતા. He was straightforward in his language. તો તે પોતાની વાત રજૂ કરવામાં ખૂબ જ સ્પષ્ટ વક્તા હતા. And therefore, of course, he created so many enemies. અને આ પ્રકારના સ્વભાવના કારણે એમને ખૂબ જ દુશ્મનો પણ ઊભા થયા હતા. And he was very direct with the English. Sorry? He was very direct with the colonial administration. તો એ સમયના જે અંગ્રેજ સત્તા હતા એની સાથે એમને સીધો ઘરબો હતો. And of course, so he was trying to revive the Buddhism again in Sri Lanka, trying to educate people in the Dhamma. તો તેઓ શ્રીલંકામાં બૌદ્ધ ધર્મનું પુનરુત્થાન કરવા માંગતા હતા અને સાથે સાથે લોકોને આ બાબતે સમજાવવા પણ માંગતા હતા, ખાસ કરીને બૌદ્ધ ધર્મ. One has to understand, by this time, of course, the system in the country was controlled by the European, especially the English people. તો તેઓ સારી રીતે જાણતા હતા કે એ સમયે જે દેશનો વહીવટ એ ખાસ કરીને યુરોપિયન લોકો અને એમાં પણ વિશેષ કરીને અંગ્રેજો પાસે હતો. And they wanted to adapt their culture. અને એમનો જે સાંસ્કૃતિક વારસો છે એને લઈ લેવા માંગતા હતા. And so the Buddhist culture and Buddhist civilization was declining, and people were influenced by the Western lifestyle, and they were gradually attracted towards the Western lifestyle. તો ધીરે ધીરે આ રીતે બૌદ્ધ સંસ્કૃતિ અને બૌદ્ધ વારસો છે એ ધીરે ધીરે પડતી તરફ જતો હતો અને વિશેષ કરીને ત્યાંના જે લોકો છે એ યુરોપિયન સંસ્કૃતિ અને ખાસ કરીને જે વેસ્ટર્ન પાશ્ચાત્ય જે સમાજ વ્યવસ્થા અથવા રહેણીકરણી છે એનાથી ખૂબ જ પ્રભાવિત થતા હતા. And of course, he was fighting all the time
and he was one of the great figure in the to get the independence to Sri Lanka. અને આ સમય દરમિયાન એ એક ખૂબ સ્વાતંત્ર્ય સેનાની તરીકેની પણ ભૂમિકા ભજવતા હતા, જે શ્રીલંકાના સ્વતંત્રતા માટે ખૂબ જ મહત્વપૂર્ણ હતી. So in 1886, he managed to establish the Buddhist press in Sri Lanka. તો લગભગ 1866 સુધીમાં તેઓ શ્રીલંકામાં ખાસું એવું વર્ચસ્વ જમાવવામાં સફળ થયા. And a paper called Bauddha paper was printed and distributed around the country. તો સમગ્ર દેશમાં એમના વિશે માહિતી પ્રસરી શકે એ પ્રકારના કાગળો, ચોપાનિયાઓ છપાઈ અને વહેંચાવા લાગ્યા. The main target was to educate who they are, because many of them, they were Buddhists, but they didn't know who they are. તો આ પ્રકારનો જે પ્રચાર પ્રસારનો જે ઉદ્દેશ હતો એ ખાસ કરીને લોકોમાં જાગૃતિ લાવવાનો હતો, તેઓ કોણ છે. અને ખાસ કરીને એક વાસ્તવમાં જોવા જઈએ તો એક બૌદ્ધ હોવાના નાતે એમને જે ખબર નથી અથવા તે પોતે પોતાનું ભાન ગુમાવી બેઠા હતા, તેમને જાગૃત કરવા માટેનો પ્રયત્ન હતો. So with Colonel Olcott, with Madam Lasky, he was trying to establish the Buddhist education system, and did so much work to the country. તો શ્રીલંકામાં વિશેષ કરીને લોકોને જાગૃત કરવા માટે કર્નલ આલ્કોટ અને મેડમ બેલેવસ્કીની સાહિતી એમને શ્રીલંકામાં ખાસ કરીને શિક્ષણને ના માધ્યમથી લોકોને વધુમાં વધુ કેમ જાગૃત કરી શકાય એ માટેના ખૂબ જ એવા પ્રયત્નો કર્યા. While did these things, he in 1891 he visited the Buddhist holy places in India for the first time. તો 1891ના તબક્કામાં એ સમય દરમિયાન ખાસ કરીને ભારતમાં જે અલગ અલગ બૌદ્ધ સ્થળો આવેલા છે એમની તેમણે મુલાકાત લીધેલી. And then of course he visited Calcutta that time. અને આ સમય દરમિયાન એમણે કલકત્તાની પણ મુલાકાત લીધી હતી. Where he met Babu Nil Komal Mukherjee. તો એ He's a very famous સમય figure. એ સમય દરમિયાન તેમણે બાબુનિલ મુખર્જીને મળ્યા. And he was a very famous figure in Calcutta. એ સમયે તેઓ કલકત્તાના ખૂબ જાણીતા અને પ્રસિદ્ધ નેતા હતા. And later on he was very supportive to Anagarika Dharmapala. અને અનાગારિક ધર્મપાલને એમણે ખૂબ જ સારા રીતે સહયોગ કર્યો હતો. Now, though he was earlier he was called Don David Heva Vitarana, but he adopted the name Anagarika Dharmapala for a particular reason. તો આમ તો એમનું મૂળ નામ ડેવિડ હેવા વિતરણે હતું, પણ પ્રેક્ટિકલ બાબતો અને ખાસ કરીને જે પરિસ્થિતિ હતી એને આધીન થઈને એમણે એમનું નામ અનાગારિક ધર્મપાલ એવું ધારણ કર્યું. According to Christianity, David is a sort of a killer, so he didn't want to have that name for himself. તો ખ્રિસ્તી માન્યતા મુજબ જે ડેવિડ નામ છે એનો કંઈક અર્થ એવો થાય છે કે ખૂની, અને આ પ્રકારનો જે અર્થ છે એ એમને યોગ્ય ન લાગ્યો, માટે એમણે પોતાનું નામ અભિવાદન કર્યું. During his visit to Buddha Gaya and other holy places, he saw the pathetic conditions of the Buddhist holy places. તો જ્યારે તેમણે ભારતમાં અલગ અલગ બૌદ્ધ સ્થળોની મુલાકાત લીધી, વિશેષ કરીને બુદ્ધગયા વગેરેની, ત્યારે એ જે ધરોહર છે એની પરિસ્થિતિ જોઈને તેઓ ખૂબ જ દુઃખી થયા. And they were completely neglected, and of course many run by the non-Buddhists. તો એ દરમિયાન એમણે એ પણ અનુભવ્યું કે એ ખૂબ જ ખરાબ રીતે એની અથવા તો સાચવણી નથી થઈ સારી રીતે, અને એનું જે સંચાલન છે એ બિન બૌદ્ધો દ્વારા કરવામાં આવતું હતું. And during this tour, he established the Buddha Gaya Mahabodhi Society. અને આ જે એમનું પરિભ્રમણ અથવા યાત્રા હતી એ દરમિયાન એમને મહાબોધિ સોસાયટીની સ્થાપના કરવાની. It was 1891. અને આ 1891ની વાત છે. And of course, in that tour, he gave the first English lecture in Calcutta. અને આ સમય દરમિયાન તેમણે પોતાનું પ્રથમ અંગ્રેજીમાં વ્યાખ્યાન કલકત્તા ખાતે આપ્યું. And of course, he noticed that
lots of work to be done to revive the Buddhism in Sri Lanka as well as mainly in India. So he commit himself to do the work. તો એ સમય દરમિયાન એમણે અનુભવ્યું કે શ્રીલંકા સાથે સાથે ભારતમાં બૌદ્ધ ધર્મના પુનરુત્થાન કરવાની ખૂબ જ તાતી જરૂર છે અને એના માટે ખૂબ જ કામ કરવાની જરૂર છે અને એ બાબતને લઈને એમણે પોતાનું જીવન બૌદ્ધ મિશનને સમર્પિત કરી દીધું. It's not easy to appreciate the great tasks he done with the words because it's a big task he did to revival Buddhism in India. તો અનાગારિક ધર્મપાલે જે કાર્ય કર્યું છે એ કાર્યો એટલા મહાન છે કે એને ટૂંક સમયમાં અથવા શબ્દોમાં સીમિત ન કરી શકાય કારણ કે એટલું મોટું એમણે પુનરુત્થાનનું કામ કર્યું છે. And in 1882, he started the Mahabodhi Journal. અને એમણે એક મહાબોધિ સામયિકની પણ શરૂઆત કરેલી. And of course, our own teacher Bante Sangharakshita, during his time in Kalimpong, he became the main editor of the Mahabodhi Journal. તો મારા ગુરુ ઉર્ગેન ભંતે સંરક્ષિત જ્યારે કાલિમ્પોંગમાં રહેતા હતા એ સમય દરમિયાન તેમણે મહાબોધિના સંપાદન તરીકે પણ કામ કરેલું છે. And of course, when Anagarika Dharmapala was in visiting Buddha Gaya, the Buddha Gaya was under the control of someone called Mahant. તો જ્યારે અનાગારિક ધર્મપાલ બુદ્ધગયામાં આવ્યા ત્યારે એમણે જોયું કે એ સમયે બુદ્ધગયાનું જે સંચાલન છે ત્યાંના મહંતો દ્વારા કરવામાં આવતું હતું. And was not allowed to do the practice or chanting in the vihara. તો એ સમય દરમિયાન ત્યાં એમને ધ્યાન સાધ્યા અભ્યાસ અથવા મંત્રોચ્ચાર કરવા માટે મંજૂરી આપવામાં નહોતી આવતી. Not even allowed to keep a Buddha image. તો કદાચ એવું પણ અઘરું હતું કે ત્યાં ભગવાન બુદ્ધનું બુદ્ધરૂપ પણ રાખવા દેવામાં નહોતું આવતું. So here I must explain a bit more about this. તો વિશેષ કરીને હું એ બાબત પર વધારે વાત કરવા માંગુ છું. So it was completely under control of Hindus, Brahmins. તો એ સમયે જે બૌદ્ધ ગયા હતું એ વિશેષ કરીને બ્રાહ્મણ અને હિન્દુ ધર્મના લોકોના સંચાલનમાં હતું. And Anagarika Dharmapala went to court to claim the Buddha Gaya into the hands of Buddhists. અને એ સમયે અનાગારિક ધર્મપાલ કોર્ટમાં ગયા અને એમણે રજૂઆત કરી કે બુદ્ધગયાનું સંચાલન બૌદ્ધોને સોંપવામાં આવે. And after a long battle, he won and it came to the hand of Buddhists again. તો ખૂબ જ લાંબી લડત અને ચળવળ બાદ એક સારો નિર્ણય આવ્યો કે જેમાં એનું સંચાલન બૌદ્ધોના હસ્તક આવ્યું. It's a very, very important to commemorate such an individual's life and birth because what he did for us is great. તો આજના આ પ્રસંગે આ મહાન વ્યક્તિ જેણે આવું ખૂબ સુંદર કામ કર્યું છે એને જેટલા એપ્રિશિએટ કરી એટલી ઓછા છે. Because of Anagarika Dharmapala, we have the Buddha Gaya into the Buddhist hand. આપણે એવું પણ કહી શકીએ કે અનાગારિક ધર્મપાલના આ અથાગ પ્રયત્નના કારણે આજે બોધ ગયા બૌદ્ધોના હાથમાં છે. And of course, while doing this great work and developing the Saranath and start to build the Mulaganta Kuti Vihara. તો એમની આ કાર્ય પદ્ધતિ દરમિયાન એમણે સાથે સાથે સારનાથ અને વિશેષ કરીને મૂલગંધ કુટી છે એને વિકસિત કરવા માટે પણ કામ હાથમાં ધર્યું. And while he's doing this kind of work to development and re-establishing the Buddha Sasana, he was invited to the World Buddhist Parliament in Chicago. તો જ્યારે એ આ પ્રકારની પ્રવૃત્તિ એ કરી રહ્યા હતા ખાસ કરીને બૌદ્ધ ધર્મના પુનરુત્થાન અને બૌદ્ધ શાસન ને કેમ લાગુ કરી શકાય સાથે સાથે એ દરમિયાન જે શિકાગોમાં સર્વ ધર્મ પરિષદ નું આયોજન થયું હતું એમાં પણ એમને આમંત્રણ આપવામાં આવ્યું. So then, of course, he was attended to the World Religious Parliament and he was invited to talk
in the parliament. તો જે વિશ્વ ધર્મ સંસદ હતી એમાં એમને એક બૌદ્ધના પ્રતિનિધિ તરીકે ત્યાં બોલાવવામાં આવ્યા હતા અને એમણે ત્યાં એ બાબત પર પ્રવચન કર્યું હતું. And of course, again and again, he went to the United States to attend this World Religious Parliament. એ પછી એમણે વારંવાર આ પ્રકારના જે વિશ્વ ધર્મ સંસદ અથવા સંવાદના આયોજન થતા એમાં ખાસ કરીને અમેરિકા વગેરે જેવા દેશોમાં સતત એમણે યાત્રા કરી. And during this visit, the very interesting thing happened. તો આ એમની જે યાત્રા હતા એમાં દરમિયાન એક ખૂબ રસપ્રદ ઘટના બની. A famous Buddhist figure from famous Hindu figure from Bengal was attending the World Religious Parliament. તો આ જે વિશ્વ ધર્મ સંસદ હતી એમાં ભારતમાંથી જે બંગાળ છે એ પ્રદેશમાંથી ખૂબ જ મોટા હિન્દુ નેતા ત્યાં ઉપસ્થિત હતા. And they were, of course, they were known to each other, and they were living in the same quarters in America that time. તો એ સમયે અમેરિકામાં બંને જણા એક જ જગ્યાએ એક સાથે રહેતા હતા. Of course, Anagarika Dharmapala is very direct and do not hesitate to say what he wants to say. તો આપણે શું જાણીએ છીએ પ્રમાણે અનાગારિક ધર્મપાલ એ ખૂબ જ સ્પષ્ટ વક્તા અને સીધી ભાષામાં જ વાત કરતા હતા. This famous Hindu figure asked Anagarika Dharmapala to say, he said, when you speak, tell that Buddhism and Hinduism is same. તો જે હિન્દુ નેતા ત્યાં હતા એમણે કહ્યું અનાગારિક ધર્મપાલને કે તમે એવી વાત રજૂ કરશો કે હિન્દુ ધર્મ અને બૌદ્ધ ધર્મ બંને એક જ છે. Anagarika Dharmapala completely rejected the idea. અને અનાગારિક ધર્મપાલે આ બાબતનો નિર્ણયો ભણ્યો કે હું આ પ્રકારે નહીં કહું. He never agreed. અને એ બાબતે તેઓ ક્યારે એમાં સામેલ પણ થયા ન હતા, સહમત પણ થયા ન હતા. As far as I know, his name is Swami Vivekananda. જ્યાં સુધી મારી જાણકારીમાં છે ત્યાં સુધી એમનું નામ સ્વામી વિવેકાનંદ હતું. And so he was very direct, and his speech was greatly appreciated in the wider world. તો એ ખૂબ જ એવા શુદ્ધ સીધા અને સ્પષ્ટ વક્તા હતા અને એમની જે વાણી અથવા એમનું જે વક્તવ્ય હતું એ ખૂબ જ પ્રભાવશાળી હતું. By doing so, he became the first Buddhist missionary in the world. તો આ પ્રકારના કાર્ય અને કૃતિ દરમિયાન તેઓ દુનિયાના પ્રથમ બૌદ્ધ મિશનરી તરીકે ઉભરી આવ્યા. Because of Anagarika Dharmapala, the world was awakening and influenced to the teaching of the Buddha. તો અનાગારિક ધર્મપાલના આ પ્રકારના પ્રયત્નોથી દુનિયા બૌદ્ધ ધર્મ તરફ આકર્ષાઈ. And this World Religious Parliament is a very, very famous one. અને આપણે શું જાણીએ છીએ કે આ વિશ્વ ધર્મ સભા છે એ દુનિયામાં ખૂબ જ પ્રસિદ્ધ અને જાણીતી છે. And of course, they are in Anagarika Dharmapala, he met Mary Foster, a very famous supporter for Anagarika Dharmapala's work, especially financially. તો મેરી ફોસ્ટરને જે એમને વિશેષ કરીને આર્થિક બાબતોમાં ખૂબ જ મદદ કરતા હતા એ પણ એમને મળ્યા. And of course, during this visit, in his lecture, his subject matter was what called the Southern Buddhism. Sorry. During this lecture, his subject matter was Southern Buddhism. That means Buddhism in Southeast Asia. ઓકે, તો આ જે ધર્મ સંવાદ હતો એમાં એમનો જે વિષય હતો એ દક્ષિણ એશિયામાં બૌદ્ધ ધર્મની શું અસર છે અથવા શું પ્રભાવ છે એ હતો. For this lecture, he was given a cordial reception
by the world Buddhists and other world figures. Sorry. For this lecture, the many around the world gave a good reception for him, અને જે નું a વક્તવ્ય good હતું welcome. આ વક્તવ્ય પછી એમને દુનિયાના ઘણા બધા દેશોમાં સારો એવો પ્રતિસાદ મળ્યો. And so he was being a first Buddhist missionary. He traveled many parts of the world. તો તેઓ પ્રથમ બૌદ્ધ મિશનરી હોવાના નાતે એમને એ પણ એક લાભ મળ્યો અને એમણે એ પણ પ્રવૃત્ત રહ્યા દુનિયાના અલગ અલગ દેશોમાં એમણે મુલાકાતો કરી. Of course, in those days, mainly you had to go by the steamboats. તો આપણે સૌ જાણીએ છીએ કે એ સમયમાં પરદેશ જવા માટે ખાસ કરીને જહાજનો ઉપયોગ કરવામાં આવતો હતો. He visited America, એઓ અમેરિકા પણ એ રીતે ગયા, Honolulu, London, હોનોલુલુ લંડન પણ ગયા, and Germany, એ પ્રમાણે જર્મની પણ ગયા, and Japan, Rangoon, Thailand, જાપાન, બર્મા, રંગૂન, થાઈલેન્ડ પણ ગયા, and many other countries to give the message of the Buddha. અને બીજા અનેક દેશોમાં એમણે યાત્રા કરી કે જ્યાં તેઓ બુદ્ધનો સંદેશ લોકો સુધી પહોંચાડવા માંગતા હતા. After these travels, in 1884, he returned to Sri Lanka. તો આ વિદેશના અલગ અલગ દેશોના પરિભ્રમણ કર્યા પછી 1884માં તેઓ શ્રીલંકા પાછા આવ્યા. And he came back and started to work again in Sri Lanka. તો ફરી તેઓ શ્રીલંકામાં પાછા આવ્યા ત્યાર પછી એમણે શ્રીલંકાના જુદા જુદા સ્થળોની મુલાકાત લેવાનું શરૂ કર્યું. And he started to give so many lectures around the country. અને ખાસ દેશમાં વિશેષ કરીને શ્રીલંકામાં અલગ અલગ જગ્યાએ તેમણે બૌદ્ધ ધર્મ પર પ્રવચન આપવાનું શરૂઆત કરી. Trying to educate people in the Buddhist culture and Buddhist teaching. તો તેઓ એક લોકોને વિશેષ કરીને બૌદ્ધ સંસ્કૃતિ અને બૌદ્ધ ઉપદેશ અંગે જાગૃતિ ફેલાવવાનું બહુ મોટું કામ કર્યું. Then, of course, because he established the Mahabodhi society in India, and he started to collect the funds for the building of the Mahabodhi Vihara in Bodh Gaya. તો બુદ્ધ ગયામાં એમણે મહાબોધિ સોસાયટીની જે શરૂઆત કરી હતી એનું એક સરસ ઇમારત ઊભું કરવા માટે એમણે પૈસાની જરૂર હતી અને એ મેળવવા માટે અલગ અલગ સ્થળોએ એમણે મુલાકાતો કરી હતી. And because he was working tirelessly, and he was able to collect enough funds to buy a Buddha Gaya village. તો તેઓ ખૂબ જ નિરંતર અને અથાગ મહેનતો કરતા હતા એટલે એને પરિણામ સ્વરૂપે એમને એટલા પૂરતા તો પૈસા મળી ગયા હતા કે તેઓ બુદ્ધગયાની જે જમીન વગેરે છે એ ખરીદી શકે. And he was given a lot of support by the Sri Lankan wealthy people, wealthy families. તો આ ઉમદા કાર્યમાં શ્રીલંકાના જે ખાસ કરીને ધનાઢ્ય લોકો છે એમણે છૂટા હાથે અનાગારિક ધર્મપાલને મદદ કરેલી. And then he did not stop there, but he did the first Buddhist pilgrimage to India with a group. તો તેઓ ત્યાંથી જ અટક્યા એવું નહીં, શ્રીલંકામાંથી એક ગ્રુપ લઈને એક સમૂહ લઈને બુદ્ધગયાના દર્શન કરવા માટેની એક સરસ યાત્રા લઈને પણ ત્યાં આવ્યા. So the first Buddhist pilgrimage to the Buddhist holy places took place in 1884. તો આ રીતે જોવા જઈએ તો સૌપ્રથમ બૌદ્ધ ધર્મના સ્થળોની યાત્રા કરવાનું જે શ્રેય જાય છે જે 1884માં અનાગારિક ધર્મપાલા દ્વારા આ પ્રયત્ન કરવામાં આવ્યો હતો. Of course, nowadays you can see so many going to Buddhist holy places, and from India come to Sri Lankan Buddhist places. તો આજે આપણે જોઈએ છે કે અનેક લોકો અલગ અલગ વિવિધ બૌદ્ધ સ્થળોની યાત્રાએ જાય છે અને એમાં ઘણા ભારતમાંથી પણ શ્રીલંકાની યાત્રામાં આવે છે. So as I said that he filed the case against the monks, and of course to regain the Buddha Gaya, and that time he had a very difficult time. તો આપણે સૌ જાણીએ છીએ એ દરમિયાન એમણે જે બૌદ્ધ ગયા છે એને હસ્તગત કરવા માટે કેસ કર્યો મહંતની સામે.
અને જે છે એ ખૂબ જ કપરી પરિસ્થિતિ એ સમયે હતી. It's very difficult to explain how much troubles given by the Mahant to Anagarika Dharmapala and the bhikkhus who lived there. Even they were beaten and tortured in Buddha Gaya, but they did not give up. તો એ સમય દરમિયાનની જે પરિસ્થિતિ છે એ વર્ણન કરવી ખૂબ જ દુઃખદાયી છે, કારણ કે એ સમયે અનાગારિક ધર્મપાલ અને બૌદ્ધ ભિક્ષુઓને ત્યાંના મહંતો દ્વારા ખૂબ જ મારવામાં પણ આવ્યા હતા અને એમના પર જે દમન છે એ પણ કરવામાં આવતું. Being so much active in 1891, the first Vesak celebration was done in Sri Lanka and India. તો આ સમય દરમિયાન 1891 ની વાત છે, જ્યારે સૌથી પહેલી વૈશાખી પૂર્ણિમા આવ્યા ત્યારે એની ઉજવણી શ્રીલંકા અને ભારતમાં એક સાથે કરવામાં આવી હતી. And so that's celebration gradually start to become a grand around the world. તો આ જે ઉજવણી છે એની શરૂઆત સામાન્ય રહી, પણ ધીરે ધીરે ભવ્યાથી ભવ્ય તરફ આગળ વધતી રહી અને દેશ અને વિશ્વના ખૂણા ખૂણા સુધી પહોંચી. And of course, the Venerable Bhikkhu Rahula, who was the secretary or the chief of the Buddhist Publication Society in Kandy, was able to get declared Vaishakha Purnima as a world holiday. અને એ સમયના જે ત્યાંના સેક્રેટરી હતા ભંતે રાહુલ, એમના પ્રયત્નો થકી વૈશાખી પૂર્ણિમાની રજા માટેની પણ જોગવાઈ કરવામાં આવી. And then he did not stop there, and he started to purchase the Saranath land and built, of course, the Mulakandikuti Vihara. તો અનાગારિક ધર્મપાલ ત્યાં પણ અટક્યા નહીં અને તે પોતાની કાર્ય માટે સતત આગળ વધતા રહે, જ્યાં તેમણે સારનાથમાં જમીન સંપાદન કરી અને ત્યાં મૂલગંધકુટી વિહાર બનાવવાની યોજના બનાવી. At that time also, he went to Europe, especially to England and Germany, and to see the industrial schools and to establish industrial school in Saranath. એ પછી તેઓ યુરોપમાં વિશેષ કરીને અમેરિકા વગેરે ગયા અને ખાસ કરીને ઔદ્યોગિક તાલીમ કેન્દ્રો કેમ બનાવી શકાય એ માટે તેમણે માહિતી મેળવી અને સારનાથમાં પણ એ પ્રકારના કામ કરવા માટે એમણે આગળ આવ્યા. And then, of course, in Sri Lanka, during that time, he started the Buddhist schools for Sri Lankans. અને એ દરમિયાન એમણે સારનાથમાં અલગ અલગ શાળાઓ શરૂ કરી, વિશેષ કરીને શ્રીલંકાના બૌદ્ધો માટે ત્યાં વ્યવસ્થા થાય એવું આયોજન કરવામાં આવ્યું. And the first school they established in a place called Hinduma in south of Sri Lanka. Sorry? The first school was started in south of Sri Lanka. અને First Buddhist school. એની જે પ્રથમ સ્કૂલ છે દક્ષિણ શ્રીલંકામાં શરૂ કરવામાં આવી હતી. Until Anagarika Dharmapala comes, it was only missionary schools. તો જ્યારે અનાગારિક ધર્મપાલે આ પ્રકારની પ્રવૃત્તિ શરૂ કરી એ પહેલા માત્ર મિશનરી એટલે કે ખ્રિસ્તી મિશનરી સ્કૂલો જ ચાલુ હતી. And of course, he managed to get land at Calcutta for the Mahabodhi Society headquarters. અને મહાબોધિ સોસાયટીની જે મુખ્ય સંસ્થાનું કાર્યાલય બનાવવા માટે એમણે જમીન સંપાદન કરવામાં સફળ થયા. Yeah, I must say that something more about his mission, and mainly what he wanted to do is to get the message of the Buddha to the world and reclaim all the Buddhist sites to the hands of Buddhists. તો આમ તો એમના વિશે અથવા એમના કરેલા કાર્યો વિશે ઘણી બધી વાતો થઈ શકે એમ છે, પણ એમના જીવનનો જે મહત્વપૂર્ણ સંદેશ હતો જો આપણે સમજીએ તો એમ કહી શકાય કે દુનિયામાં જેટલી પણ બૌદ્ધ વિરાસતો છે એ બૌદ્ધોના હસ્તક હોવી જરૂરી છે. And he spent lots of time and reflections and how to work for the world, how to work for the Buddhism in the future. તો તેઓ જે અભ્યાસ કરતા અને વિશેષ કરીને જે એનું ચિંતન હતું એ જ રહ્યું છે કે વિશ્વમાં ખાસ કરીને બૌદ્ધ ધર્મના પ્રચાર પ્રસાર અને એના વિકાસ માટે કેવી રીતે વધુમાં વધુ કામ કરી શકાય. Being an eminent practice of the teaching of the Buddha, eminent practice of meditation, he used to get up at 3 o'clock in the morning.
આવા થોડો નહીં યાર અહીં કે કશું સંભળાતું નથી. Hello. Yeah. You want me to repeat? Your video is stopped. Yes. Okay. Your video is stopped. Yeah. Okay. Being eminent practitioner of the teaching of the Buddha and eminent practitioner of meditation, he used to get up 3 o'clock in the morning and go to the Mahabodhi Vihara and meditate. Hello? Jinasena? Yes. Can you hear me? Yes, now I can hear you, but I think you lost connection. No, I'm okay. Yes, now, yes. Okay, Yeah. okay, now you speak. Okay. As I said, being an eminent practitioner of the teaching of the Buddha and eminent practitioner of the meditation, he used to get up 3 o'clock in the morning and go to the Mahabodhi temple to meditate. Your voice is not audible. It is not. Mic is on. Can you hear me? Yes, Sugatji, I can hear Jinasena very well. Hello. Hello? Yeah, Sugatji, am I audible? Hello, Jinasena? Yeah, I am okay. I can hear you. It's me or Sugat? Kumarji, I can't hear you. Kumarji? Am I audible now, Jinasena? Yes, audible. Let Sugatji reconnect. Yes, Jinasena? Yes. Yes, okay. Okay. Is it right now? Yes. Okay. Yes. Right. What I said is Anagarika Dharmapala was a good meditator. અનાગરિક ધર્મપાલ એ ખૂબ જ ધ્યાનના સાધક હતા. And he teach and he lived and practiced the teaching of the Buddha for the dead. તો બુદ્ધના ઉપદેશ પ્રમાણે જીવન જીવતા હતા, આચરણ કરતા હતા અને અન્ય લોકોને એ પ્રમાણે માર્ગદર્શન પણ કરતા હતા. And he used to get up at 3 o'clock in the morning and go to the Mahabodhi Vihara and meditate there. તો તેઓ વહેલી સવારે 3 વાગે ઉઠતા હતા અને મહાબોધિ વિહારમાં ધ્યાન અર્થે જતા હતા. And then, of course, he used to reflect about the matters that has to be done to the Buddhist world. તો બૌદ્ધ જગત માટે કરવા જેવા કયા કાર્યો છે એ બાબતે તેઓ ચિંતન પણ કરતા હતા. So the great thing is that he gave totally himself to the teaching of the Buddha, life of the Buddha, practicing
and living in the Dhamma. તો સૌથી અગત્યની બાબત એ હતી કે એમણે બુદ્ધ ઉપદેશ પ્રમાણે પોતે જીવન જીવતા હતા અને બૌદ્ધ ઉપદેશોના પ્રચાર પ્રસાર કરવા માટે એમણે પોતાના સ્વયંને એમાં ઝુકાવી દીધી હતી અને પોતાની જાતને સમર્પિત કરી દીધી હતી. And so then, of course, during the time 1915 and 1921, and he was not allowed, he was in house arrest in India, not allowed to come to Sri Lanka. તો એ સમયગાળા દરમિયાન તેમને નજરકેદ કરવામાં આવ્યા હતા અને એમને શ્રીલંકાની મુલાકાત લેવા પર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. And mainly for the reason that he was outspoken, direct and outspoken. તો એ નજરકેદ કરવા પાછળનું જો મહત્વપૂર્ણનું કારણ કહી શકીએ તો આપણે એવું કહીએ કે એ સીધી વાત કરનારા અને સ્પષ્ટ વક્તા હતા. And in every lecture, he used to say not to adapt the Western culture and Western lifestyle because it's not suitable for the life of Buddhist. તો તેઓ હંમેશા પોતાના વક્તવ્યમાં વિશેષ કરીને યુરોપિયન અને પાશ્ચાત્ય જે સંસ્કૃતિ છે એને નહીં સ્વીકારવાની ભલામણ કરતા હતા કારણ કે એમણે કહ્યું હતું કે એક બૌદ્ધ તરીકે એ આપણા માટે યોગ્ય નથી. Around 1912, he was working for the revival of the national revival group in Sri Lanka to get the independence. તો 1912 સુધી તેઓ ખાસ કરીને શ્રીલંકાના જે સ્વાતંત્ર્ય અથવા એને લગતા જે કામ છે એના માટે ખૂબ જ પ્રવૃત્તિશીલ રહ્યા. And to work for the benefit of the many. Example, he started to get the free hospitals and free education, and especially in the Buddhist studies, Buddhist education. તો એમણે પોતાના ધાર્મિક કાર્યો કરીને સાથે બહુસંખ્યક લોકોના સુખાકારી માટે વિશેષ કરીને એમને મફતમાં દવાખાનાની સગવડતા મળે, મફતમાં સારું શિક્ષણ મળે અને વિશેષ કરીને બૌદ્ધ સંસ્કારો પ્રમાણે અથવા બૌદ્ધ ઉપદેશ પ્રમાણે એમને શિક્ષણ માટે મળે એ માટે ખૂબ જ એવા પ્રયત્નો એમણે કર્યા. And of course, while doing this great work in 16, he was able to communicate with the British and get the relics of the Buddha into the Buddha Gaya. તો આ પ્રકારની પ્રવૃત્તિ કરતા કરતા 1916માં એમને એક સારી સફળતા એ મળી અને ખાસ કરીને જે સમયના સરકારો સાથે વાટાઘાટો કરવા દરમિયાન જે બૌદ્ધ અવશેષો છે ખાસ કરીને બુદ્ધના જે ધાતુઓ છે એમના જે રેલિક્સ છે એટલે કે અવશેષો છે એ મેળવવા માટે એમણે બહુ સારી મહેનત કરી અને એમાં સફળ થયા. So I give some of the brief introduction for his life, short introduction for few things. And of course, in that was in 1916 and 1923. Mary Foster from Honolulu in America, she gave $150,000 to work for the Buddhism in the world, and especially in Sri Lanka. તો હોનોલુલુના જે મેરી ફોસ્ટર હતા એમણે ખૂબ જ મોટી એવી રકમ એમને દાન આપી ખાસ કરીને શ્રીલંકામાં બૌદ્ધ ધર્મના પ્રચાર પ્રસાર માટે. $150,000 is that time is a huge amount. What a great generosity. તો એ સમયની જે રકમ છે એ પરથી આપણે સમજી શકીએ આજે પણ એ રકમ એટલી મોટી લાગે છે તો એ સમયમાં કેટલી હશે અને એ દાન પારમિતાનું કેટલું મોટું ઉદાહરણ છે. So nearly it's about 100 years ago. અને હું આજે વાત કરું છું લગભગ 100 વર્ષ પહેલાની વાત છે. And also she gave 2,600 pounds to buy a land for the Mahabodhi Society in London. અને આ જ પ્રમાણે એમણે 2600 પાઉન્ડ જેટલી રકમ ઇંગ્લેન્ડમાં જમીન સંપાદન કરવા માટે આપી હતી. And as far as I know, she was giving allowance of I think 46 pounds, as far as I know, monthly allowance for his work, for daily or his expenses. દર મહિને આર્થિક મદદ કરવા માટે એ વિશેષ કરીને અમુક રકમનું યોગદાન પણ આપતા હતા.
So then, of course, he never used any donation for his personal use. Of course, like Dr. Baba Sahib Ambedkar, he dedicated his whatever he get for the revival of Buddhism in the world. And of course, a lot of money also spent in Mula Gandhakoti Vihara, which was completed in 1930 in Saranath. તો અનાગરિક ધર્મપાલ જે પોતાને જે કંઈ દાન મળતું એમાંથી એક પણ પાઈ પોતાના માટે ક્યારેક ઉપયોગ કરતા ન હતા. જેમ આપણે બાબા સાહેબના જીવન તરફ જોઈએ છીએ એવી રીતે જેમણે સમગ્ર જીવન બૌદ્ધ ધર્મના પ્રચાર અને પ્રસાર માટે આપી નાખ્યું. સાથે સાથે સારનાથમાં મૂળગંધ કુટી જે બનાવવાની હતી એ લગભગ 1930ની આસપાસ તૈયાર કરી એમણે. And of course, in the same year, he established the Anagarika Dharmapala Trust. અને એ જ વર્ષમાં એમણે અનાગારિક ધર્મપાલ નામે ટ્રસ્ટ નામથી એક સંસ્થા શરૂ કરી. And of course, looking at the Anagarika Dharmapala life, by definition, we can say he's a bodhisattva. તો જ્યારે અનાગારિક ધર્મપાલના જીવન તરફ દ્રષ્ટિપાત કરીએ અને એના જીવનની જો વ્યાખ્યાયિત કરવું હોય તો આપણે એને કહી શકીએ કે તેઓ આધુનિક બોધિસત્વ છે. He was dedicating his whole life and whole mission to the revival of Buddhism in the world, especially in India and Sri Lanka. એમના જીવન તરફ દ્રષ્ટિપાત કરીએ તો આપણને જણાય આવે છે કે એમણે પોતાનું જીવન બૌદ્ધ ધર્મના પુનરુત્થાન માટે વિશેષ કરીને શ્રીલંકા અને ભારત અને દુનિયામાં એના પ્રચાર પ્રસાર અને ફેલાવવા માટે પોતાનું જીવન સમર્પિત કરી દીધું. The world is debt to Anagarika Dharmapala for giving the message of the Buddha to the whole world. તો આજે આખું જે વિશ્વ છે આખું દુનિયા છે એ બુદ્ધ ઉપદેશ જગત સુધી પહોંચાડવાના આવા ભગીરથ કાર્ય માટે અનાગારિક ધર્મપાલને દુનિયાના લોકો યાદ કરે છે. Of course, around the world, his birth anniversary is celebrated grandly. And this morning, I was attending the grand celebration in Colombo. તો અનાગારિક ધર્મપાલની જન્મ જયંતિ માત્ર ભારત અને શ્રીલંકા પૂરતી સીમિત નથી. વિશ્વના અનેક દેશોમાં અનાગારિક ધર્મપાલની જન્મ જયંતિ ભવ્યથી ભવ્ય રીતે ઉજવવામાં આવે છે. અને આજે સવારે શ્રીલંકામાં એક ભવ્ય ઉજવણી હતી એમાં હું સામેલ થયો હતો. So there were two great celebrations in Sri Lanka today. One was in south of Sri Lanka in Galle. Other one was in Colombo. તો આજે શ્રીલંકામાં ખૂબ જ મહત્વપૂર્ણ બે પ્રકારે આયોજન થયા હતા. એમાં એક દક્ષિણ શ્રીલંકામાં હતું અને એક બીજું કોલંબોમાં હતું. The Colombo one was attended by the Assistant Indian High Commissioner and the delegate from the Japan. And of course, the main speaker was Prime Minister of Sri Lanka. તો કોલંબોમાં જે કાર્યક્રમ હતો એમાં ભારતના રાજદૂત એ પ્રકારે જાપાનના રાજદૂત પણ ત્યાં ઉપસ્થિત હતા અને વિશેષ કરીને ત્યાંના શ્રીલંકાના જે વડાપ્રધાન છે એ પણ ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. So it was a state celebration, state patronizing, and of course the Banagala Upatissa Thero is the chief monk of the Mahabodhi Society organized this event. તો મહાબોધિ સોસાયટીના જે વડા છે એ ત્યાં ઉપસ્થિત રહ્યા હતા અને આ જે પર્વ છે આ તહેવાર છે ઉજવણી છે એ એક દેશની ઉજવણી હતી એવો ત્યાં માહોલ હતો. And I was fortunate today they opened the release casket of Sariputta Moggallana for the public for a few hours and I was able to see that. તો આજનો જે કાર્યક્રમ હતો એમાં સારીપુત્રના જે ધાતુ છે અવશેષ છે એમને એ લોકો સમક્ષ થોડા દિવસો માટે દર્શન કરવા માટે મૂકવામાં આવ્યા હતા અને એમાં હું સહભાગી થઈ શક્યો એને મને આજે આનંદ છે. As you know that Sariputta Moggallana relief was in London in the museum and of course reclaimed to Buddhist hand and divided into three portions, one portion to India, one portion to Sri Lanka and one portion to Burma. તો આપણે સૌ જાણીએ છીએ કે સારીપુત્ર અને મહામોગલાના અસ્થિ ખૂબ જ મહત્વપૂર્ણ ઘટના છે બૌદ્ધ જગત માટે જે લંડનના મ્યુઝિયમમાં રાખવામાં આવેલા હતા અને એના ત્રણ ભાગ કરવામાં આવ્યા. એ ત્રણ ભાગમાંથી એક ભાગ ભારત માટે, એક ભાગ શ્રીલંકા માટે અને એક ભાગ બર્મા માટે આપવામાં આવ્યો છે. So in Colombo, the Mahabodhi temple, they host the relics of the Sariputta Moggallana.
તો આ જે સારીપુત્ર અને મહામોગલાના અસ્થિ ધાતુ છે એ ત્યાંની જે મહાબોધિ વિહાર છે એના હસ્તક રહેશે. Having said that, after establishing the Anagarika Dharmapala Trust, Anagarika Dharmapala is no more. અને આ રીતે અનાગારિક ધર્મપાલ ટ્રસ્ટ બનાવ્યા પછી એ વધુ સમય રહ્યા નહીં. But he was living. આજે એ દેહ સ્વરૂપે આપણી વચ્ચે નથી, પણ છતાં એ આપણી વચ્ચે વિચારો તરીકે આપણી વચ્ચે હયાત છે. Anagarika Dharmapala, he was an Anagarika, but he was not a bhikkhu. અને અનાગારિક ધર્મપાલ છે એ અનાગારિક હતા, એ ભિક્ષુ નહોતા. So therefore, in the final days in his life, he was ordained as a Buddhist monk. તો એમના જીવનના છેલ્લા તબક્કાઓમાં, છેલ્લા દિવસોમાં એમને ભિક્ષુ તરીકે એમની ઉપસંપદા કરવામાં આવી. In 1931, he was ordained as Sri Devamitra Dharmapala. અને 1931માં એમને ભિક્ષુ તરીકે ઉપસંપદા થઈ અને એમને દેવમિત્ર એવું નામ Not આપવામાં આવ્યું. Upasampada, it's not a Upasampada, it's a Samanera. અને એમને શ્રામણેર તરીકેની દીક્ષા આપવામાં આવી. And Upasampada took place in 1933 in India. તો 31માં એમની શ્રામણેર દીક્ષા થઈ અને 33માં એમની ઉપસંપદા થઈ. By this time, he was very weak and he was taken by a special cart. તો એ સમય દરમિયાન એઓ સારી રીતે ખૂબ અશક્ત થઈ ગયા હતા અને એમની સારવાર માટે એમને ગાડીમાં લઈ જવા પડતા હતા. Those great figures, they worked tirelessly and without regarding themselves. Of course, they had very short life compared to others. ખૂબ જ વિરલ વ્યક્તિત્વ કે જેમનું શરીર આ રીતે નબળું હતું અને છતાં પોતાના શરીરની ચિંતા કર્યા વગર તેઓ અથાગ પ્રયત્નો કરી રહ્યા હતા. Look at the life of Dr. Ambedkar. તો આવી જ રીતે જો આપણે બાબા સાહેબના જીવન તરફ નજર કરીએ, he was working sleeplessly. તો બાબા સાહેબ પણ આ રીતે સતત દિવસ અને રાત જોયા વગર કામ કરતા હતા. Day and night he works for the benefit of the public, benefit for you, benefit for us. તો આવી રીતે બાબા સાહેબ લોકોના સુખાકારી માટે, આપણા સૌના સુખા માટે, તમારા અને મારા સુખાકારી માટે દિવસ અને રાત જોયા વગર અથાગ મહેનત કરતા હતા. A life dedicated to others is bodhisattva. Sorry? A life dedicated for others, beneficial of others, is a bodhisattva. તો જ્યારે કોઈ વ્યક્તિ પોતાના જીવન અન્યના સુખાકારી માટે સમર્પિત કરે છે ત્યારે તે બોધિસત્વ કહેવાય છે. So bodhisattva is not selfish. તો આ રીતે જોઈએ તો બોધિસત્વ એ સ્વાર્થી હોતા નથી. They are not people, they are not individuals who collect and keep themselves, but they earn, or they find and spend for the benefit and welfare of happiness of many. તો બોધિસત્વ એ કેવળ પોતાના માટે જ કંઈક પ્રાપ્ત કરે છે એટલું એવું નથી હોતું. પોતે કોઈ શોધી કાઢે છે કે પ્રાપ્ત કરે છે અને અન્યની સુખાકારી માટે વહેંચી અને અન્યને સુખાકારીમાં મદદરૂપ બને છે. So the great example of these two figures, Bodhisattva Anagarika Dharmapala or Bodhisattva Mitra Kul and Dr. Babasaheb Ambedkar are the example of sharing with others. તો આ જે બે વિરલ વ્યક્તિત્વ છે જેમાં અનાગારિક દેવમિત્ર ધર્મપાલ અને ડોક્ટર બાબાસાહેબ આંબેડકર એ બંનેના જીવનમાં ઘણી સામ્યતાઓ છે જેમણે અનેક લોકોના સુખાકારી માટે કામ કર્યું છે. They lived example of life of Buddhists. અને એમણે એક આદર્શ બૌદ્ધ તરીકેનું ઉદાહરણ આપણી સમક્ષ પૂરું પાડ્યું છે. And of course, when we say these great figures, we need to develop these great qualities within ourselves as practitioners of Buddhism. તો જ્યારે આવા વિરલ વ્યક્તિત્વ ખાસ કરીને બૌદ્ધ વ્યક્તિત્વ તરફ આપણે નજર કરીએ અથવા એમના જીવન વિશે જાણીએ ત્યારે આપણે પણ એમનામાં રહેલા ગુણો આપણી અંદર વિકસિત થાય એ માટેના પ્રયત્નો કરવા જોઈએ. So taking the example of these great figures and Anagarika Dharmapala and of course with Dr. Babasaheb Ambedkar, we have to adapt
new qualities within ourselves. તો આ રીતે જો બાબા સાહેબ અને અનાગરિક ધર્મપાલ ની અંદર જે ગુણો સદગુણો રહેલા છે એ સદગુણો આપણામાં કેમ વિકસિત થાય અને એને ગ્રહણ કરવાનો આપણે પ્રયત્ન કરવો જોઈએ. Let's determine to share at least a little with others, for the world can benefit from us. તો આપણે જે કંઈ એમના જીવનમાંથી પ્રાપ્ત કરીએ અથવા આપણે જે અનુભવ છે એ જગત તરફ આપણે વહેંચીએ જેથી જગતમાં અન્યને પણ આ પ્રકારની સુખાકારીનો લાભ મળે. Of course, the Anagarika Dharmapala's life, is been so great that the world respect and salute him. And even 159th birthday anniversary was celebrated. Sorry, I miss it. Being a great figure, 100. Yes, can you hear? Yes, no, sorry, I miss it. Okay, being a great figure of Anagarika Dharmapala, that give the example at how a Buddhist, how the individual lives in the world. તો આ 159મી જે જન્મ જયંતિ છે એ આપણને એમના જે કાર્યો છે એ સૂચવે છે કે આજે આટલા લાંબા સમયગાળા પછી પણ આપણે એમની જન્મ જયંતિ ઉજવી રહ્યા છીએ. Of course, today only I give some glimpse of life and mission of Anagarika Dharmapala, but there's so much that he has done to the world that is written in books like this. It's so big, and it is called Return to Righteousness, and it's a very rare book that I got. And I tried to make it available for Gujarati Buddhists at some point, one copy, so you will able to read it. તો અનાગરિક ધર્મપાલનું જીવન એ ખૂબ જ વિશાળ અને પ્રેરણાદાયી છે. એના એ ગાગરમાં સાગર જેવી વાત છે. એક સાગરમાંથી એક ટીપું જેટલી બાબતો મેં આપની સમક્ષ રજૂ કરી છે કારણ કે એમનું જે જીવન છે એ ખૂબ જ ભવ્ય અને વિશાળ રહ્યું છે. એમના જીવન વિશેની એક નાનકડી પુસ્તક, જો કે એ ખૂબ જ દળદાર પુસ્તક છે, એ જે મારી પાસે છે અને એ બહુ રેર એટલે ખાસ ઉપલબ્ધ પણ નથી. છતાં હું પ્રયત્ન કરીશ કે એની એકાદી નકલ મારા ગુજરાતના મિત્રોને મળે જેથી એમના જીવન તરફ ખાસ કરીને અનાગરિકના જીવન વિશેની અનેક બાબતો ગુજરાતના મિત્રો જાણી શકે. And so what I was going to say is thank you very much once again. And this Anagarika Dharmapala we celebrate for the reason we are indebted to his life and mission. તો આજના આ પ્રસંગે મને આ તક આપવામાં આવી એ માટે હું આપ સૌનો પુનઃ એકવાર આભાર માનું છું. અને આપણે આ ઉજવણી એટલા માટે કરીએ છીએ કે અનાગરિક ધર્મપાલ દ્વારા જે કરવામાં આવેલા કાર્યો છે એના આપણે ઋણી છીએ. And we are indebted to him because he was the first Buddhist missionary taking the teaching of the Buddha to the world and claiming the Buddhist holy places into the hands of Buddhists. તો એમણે જે કરેલા કાર્યો છે એના આપણે આજીવન એટલા માટે ઋણી રહીશું. વિશેષ કરીને બૌદ્ધ જે ધરોહર છે, બૌદ્ધ વિરાસત છે, એ બૌદ્ધોના હસ્તક રહે એ માટે જે ચલાવેલી ચળવળ છે એ આપણા બધા માટે પ્રેરણાદાયી છે ને એ માટે આપણે એમના ઋણી રહીશું. So my brothers and sisters in Gujarat, thank you very much. Friends in India, thank you very much for this opportunity. And say have a great evening. Namo Buddhaya. Jai Bhim. તો આજની આ સંધ્યાએ આજના આ સુંદર કાર્યક્રમમાં આયોજન કરવામાં આવ્યું એમાં મને જે તક આપવામાં આવી એ માટે હું ભારતના અને ગુજરાતના જે ભાઈઓ અને બહેનો છે એમનું પુણ્યાનુમોદન કરું છું કે એમણે એક આ સુંદર તક અને સંધિ મને પૂરી પાડી. સૌને નમો બુદ્ધાય. જય ભીમ. So if you want to clarify smaller things, you might have a chance. થેન્ક યુ વેરી મચ. તો મજારી જીનેશેના. તો અહીંયા
આપણી વચ્ચે બ્રહ્મચારી જૈનસેન શ્રીલંકાથી ઉપસ્થિત હતા. એમણે ખૂબ જ સુંદર આપણને માહિતી અને વક્તવ્ય આપ્યું. એમની પાસે એક સરસ પુસ્તક છે. આશા રાખીએ આપણે ગુજરાતી મિત્રોને એ જ્યારે પણ ઉપલબ્ધ થશે આપણે બધા એનાથી લાભાન્વિત થઈશું. તો હવે આપણે ધર્મપાલન ગાથા કરી અને કાર્યક્રમની પૂર્ણાહુતિ કરીશું. પણ એ પહેલા આ કાર્યક્રમનું આયોજન કરવા બદલ અમારી જે ટીમ છે, વિશેષ કરીને ધર્મમિત્ર ગૌતમ અને ધર્મમિત્ર કુમારજી, એમણે ખૂબ જ એવી સારી મહેનત ઉઠાવી છે. એટલે એમનું પુણ્યાનુમોદન કરું છું. સાથે સાથે આજના કાર્યક્રમમાં એક કવિ તરીકે ઉપસ્થિત રહેલા ધર્મમિત્ર જીવક, એમનો હું દિલથી આભાર માનું છું, પુણ્યાનુમોદન કરું છું. ધર્મચારી જીનસેનનો ખૂબ સુંદર પરિચય આપવા માટે ધર્મચારી આનંદ શાક્યનો પણ આભાર માનું છું. અને સાથે આ કાર્યક્રમને સફળ બનાવવા માટે લાઈવ અલગ અલગ માધ્યમોથી આ કાર્યક્રમને નિહાળી રહેલા તમામ શ્રોતાઓ, બૌદ્ધ ઉપાસકો, ઉપાસિકાઓ, ભાઈઓ બહેનો, આપ સૌનો હું આભાર માનું છું. અહીંયા આપણે ધર્મપાલન ગાથા કરી અને કાર્યક્રમને સમાપન જાહેર કરીશું. આપ જે પણ જગ્યાએ છો ત્યાં હાથ જોડી આંખો બંધ કરીને મારી સાથે સંગાયન કરી શકો છો. Hello. Hello. યસ જીનેશના, યસ. Yeah. Sugatji, thank you very much for the translation as always. And થેન્ક યુ, yes, I really appreciate that. And થેન્ક યુ. આઈ એમ great, great. learning the many things. Thank you very much. So ધર્મપાલન ગાથા. સબ પાપ સકરણ કુશલ ઉપસંપદા સચિદ પર્યોદપનં એતન બુદ્ધાન શાસનં ધમ્મં ચરે સુચરિતં નતં દુચરિતં ચરે ધમ્મચારી સુખં સેતિ अस्मि लोके परम हि च न तावता धम्मधरो यावता वोपासति यो जपम्पि सुत्वानं धम्मं कायेन पश्यति सवे धम्मधरो होति यो धम्मं न पमज्जति नथि मे शरणं अय्यं बुद्धो मे शरणं वरं एतेन सच्चवचेन होतु मे जय मंगलम् नथि मे शरणं अय्यं धम्मो मे शरणं वरं एतेन सच्चवचेन होतु मे जय मंगलम् नथि मे शरणं अय्यं संघो मे शरणं वरं एतेन सच्चवचेन होतु मे जय मंगलम् नमो बुद्धाय नमो धम्माय नमो संघाय साधु साधु સાધુ. તો અહીંયા આપણે આ કાર્યક્રમને સમાપન જાહેર કરીએ છીએ. આપ સૌનો પુનઃ ધન્યવાદ.